રવિવારે સાંજે જોધપુરમાં એક મોટો માર્ગ અકસ્માત સર્જાયો હતો. રાજસ્થાનના ફલોદી જિલ્લાના માટોડા પોલીસ સ્ટેશનના વિસ્તારમાં એક ટેમ્પો ટ્રાવેલ અને પાર્ક કરેલા ટ્રકની વચ્ચે અકસ્માત થયો હતો. આ અકસ્માતમાં 15 લોકોના જીવ ગયા છે. જોધપુરના સુરસાગરના રહેવાસી બિકાનેરના કોલાત મંદિરના દર્શન કરીને પાછા ફરી રહ્યા હતા ત્યારે પૂર ઝડપે આવતી ટેમ્પો ટ્રાવેલ અચાનક પાર્ક કરેલા એક ટ્રકની સાથે અથડાઈ ગઈ હતી. આ અકસ્માતમાં 15 લોકોના જીવ ગયા છે, જ્યારે 3 ઘાયલોને તાત્કાલિક ઓસિયન હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાંથી તેમને ગ્રીન કોરિડોર દ્વારા જોધપુર રેફર કરવામાં આવ્યા છે. આ અકસ્માત એટલો ગંભીર હતો કે ટેમ્પો ટ્રાવેલ સંપૂર્ણપણે તૂટી ગયો હતો. પોલીસ, એસડીઆરએફ અને રાહતની ટીમોએ ઘટના સ્થળે બચાવ કામગીરી હાથ ધરી હતી.